બધાને હેપી ન્યૂ યર એડવાન્સમાં। ક્યારેક શું થાય કે દિવાળી ઉપર આપણે લાઇટો બહાર કાઢીએ ને તો લાઇટો બગડી ગયેલી હોય છે અને મોટા ભાગે ક્યારેક દિવાળી પછી પણ લાઇટો આ રીતે ખરાબ થઈ જતી હોય, બલ્બ ખરાબ થઈ જાય કાં જે એનો રેગ્યુલેટર હોય એ ખરાબ થઈ જતું હોય છે। તો આપણે હવે આ જે સિરીઝ લીધી હોય આપણે એનો શું ઉપયોગ ફરીથી કરી શકીએ એ આપણે આ વિડીયોમાં જોઈશું। આ રીતની બેટરી ઓપરેટેડ લાઇટ હોય, ફેરી લાઇટ હોય ને એ પણ ક્યારેક બગડી જતી હોય છે અને વારંવાર સેલ નાખવાને કારણે પણ પછી આપણે એને યુઝ કરતા નથી કેમ કે એમાં સેલ વધારે જોઈએ છે। તો આનો સરસ મજાનો આઈડિયા હું તમારી સાથે શેર કરીશ જેથી કરીને તમે તમારી બગડેલી લાઇટને ક્યારેય નહીં ફેંકો। આ રીતના ફ્લાવર, આર્ટિફિશિયલ ફ્લાવર હોય કે પછી લીવ્સ હોય, આ રીતને ગલગોટાના પ્લાસ્ટિકના ફ્લાવર્સ હોય એ ચીપ રેટમાં મળતા હોય છે બજારમાં, અને આપણા ઘરમાં પણ બહુ બધા આ રીતના ફ્લાવર પડ્યા હોય છે। તો એનો તમે યુઝ આને સરસ મજાનું લાઇટને બનાવવા માટે કરી શકો છો। આ રીતે મારી પાસે એક તોરણ હતું, એમાંથી આ જે એક ભાગ હતો એ તૂટી ગયેલો હતો તો મેં એને બધાને સેપરેટ ફ્લાવર કરી દીધા છે। પછી આપણે શું કરવાનું છે, આપણે એને મિડલમાંથી કટ કરી લેવાનું છે અને આ રીતે જે લાઇટ છે આપણી સીઝ એની વચ્ચે જે બલ્બ હોય છે એની વચ્ચે આપણે ફ્લાવરને રાખી દેવાનું છે અને હોટ ગ્લુથી આ રીતે જોઈન્ટ કરી લેવાનું છે જેથી કરી અને જો તમારી આ ખરાબ થઈ ગયેલી લાઇટ ના હોય અને એમનેમ લાઇટ જો થતી હોય ને તો પણ બહુ સરસ લાગે છે કેમ કે આપણે બલ્બની વચ્ચે ફ્લાવર રાખ્યું છે એટલે એનો દેખાવ કંઈક ઓર જ આવે। તો આ રીતે તમે કોઈ પણ ફ્લાવર્સ હોય નાના મોટા કે પછી તમારે જે રીતે સિક્વન્સમાં લગાવવા હોય કે પહેલાં ગ્રીન પછી વ્હાઇટ પછી રેડ એવી રીતે જે પણ નાના મોટા જે રીતે લગાવવા હોય તે, અને આમાં તમે પોમ પણ લગાવી શકો। તમારી પાસે જો પોમ મોટાવાળા હોય ને તો પણ એ લગાવી શકો અને પછી આપણે આ રીતે લીવ્સ લગાવી દેવાની છે। તમે જુઓ વિડીયોમાં દેખાય છે એ પ્રમાણે તમારે મિડલમાં આ રીતે હોટ ગ્લુ લગાવી અને નીચેથી પ્રેસ કરી લેવાનું છે જેથી કરીને જ્યાં લીવ્સ છે ને બટરફ્લાય જેવી લાગશે। તો મારી પાસે જે પણ ફ્લાવર ને લીવ્સ ને બધું પડ્યું હતું ને બધું મેં આ સિરીઝમાં લગાવી દીધું છે અને આનો આગળ આપણે શું ઉપયોગ કરીશું ને એ પણ આપણે વિડીયોમાં જોઈશું। અને જો તમે અહીંયા સુધી વિડીયો જોતા હોય અને મારા ચેનલના વિડીયોઝ તમને ગમતા હોય ને તો પ્લીઝ લાઇક કરી દેજો અને કોઈ પણ મિત્રો સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો કેમ કે હું ઘરમાં પડી બેકાર વસ્તુનો યુઝ કરી અને નવી વસ્તુઓ તમારી સાથે શેર કરું છું। જેને મારી જેમ DIYનો શોખ હોય, નવી વસ્તુ જૂની વસ્તુને નવી બનાવવાનો શોખ હોય એને મારા વિડીયો ચોક્કસપણે ગમશે એવી મને ખાતરી છે। અને જો વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો। આ રીતે આખી સિરીઝને આપણે આ રીતે લીવ્સ અને ફ્લાવરથી જોઈન્ટ કરી દેશું અને એકદમ ઇઝી DIY છે, કોઈ પણ કરી શકે છે। હોટ ગ્લુ ના હોય તો કોઈ પણ ફેવી ગ્લુ તમે લઈ શકો છો અને મિડલમાં મારી પાસે ફ્લાવર બચ્યા હતા તો મેં વધારે પડતા બધી જગ્યાએ લગાવી દીધા છે। અને બીજી જે આપણી પાસે ફેરી લાઇટ હતી ને એમાં મેં આ રીતના ગલગોટા હતા ને મારી પાસે 3 કલરના એ મેં સિક્વન્સ વાઇઝ લગાવી દીધા છે। અને આ રીતે જો તમે લળી 2 બનાવી લ્યો અને પછી જે તમારો ડોર હોય ને બંને બાજુ એક લગાવી દો અને જો ચાલતી હોય તો સોના પર સુહાગા થઈ જાય, બહુ સરસ લાગે। અને એવું નથી કે તમે દિવાળીમાં જ આનો ઉપયોગ કરી શકો, રેગ્યુલર બેઝમાં પણ તમે આનો ઉપયોગ કરી શકો છો। અને આ બંને બન્યા પછી કેવી લાગે છે એ તમને બતાવું છું અને પછી લગાવીને પણ હું તમને એક ઝલક દેખાડીશ જેથી કરીને તમને ખબર પડે। અને પછી મેં આમાં સેલ લગાવી દીધા છે ને તમે જોઈ શકો છો આ રીતે કંઈક બનીને તૈયાર થશે અને આને એઝ એ તોરણ તરીકે પણ તમે ઉપયોગ કરી શકો છો અને જે આપણે ડોર હોય એની સાઈડમાં લટકાવવા માટે પણ તમે આવી 2 હોય તો કરી શકો છો। અને બીજું આ રીતે આપણું તૈયાર થઈ ગયું છે। અને આ રીતે ગલગોટાવાળી પહેલે તમને વધારે સારી લાગી કે પછી ફ્લાવરવાળી વધારે સારી લાગી એ કમેન્ટ કરીને જરૂર બતાવજો। અહીંયા હું એમનેમ લુક તમને બતાવું છું અને પછી ફેરી લાઇટ ચાલુ કરીને તમને લુક બતાવીશ, બહુ સરસ મને તો લાગી। અને આમાં વિડીયોમાં એટલી બધી સરસ જેટલી તમે સામેથી જોશો ને એવી વિડીયોમાં દેખાતી નથી, મને એવું લાગે છે। જો તમને સારી લાગી હોય તો કમેન્ટ જરૂર કરજો।
આ રીતે જોઈ શકો છો તમે. આ રીતે એમ થાય કે પોમ લગાવ્યા હોય ને એવું લાગે છે. અને બીજું મેં આ રીતે તમને ખાલી જસ્ટ લુક કેવો આવે ને એ રીતે બતાવવા માટે મેં આ તોરણ સેલોટેપથી લગાવી લીધું છે. તમારે પરમેનન્ટ લગાવવું હોય તો તમે ડોરની ઉપર આને તમે તમારા પેટર્નમાં બનાવી અને લગાવી શકો છો. અને તમે જોઈ શકો છો આ છે ફાઇનલ લુક. આ રીતે આપણી ફેરી લાઇટ હોય કે પછી આ રીતની સિરીઝ લાઇટ હોય ખરાબ થઈ ગઈ હોય તો આ રીતે તમે તોરણમાં ઉપયોગ કરી શકો છો. દિવાળી જ નહીં પણ આપણા ઘરમાં નાની મોટી પૂજા હોય તો પણ આ લાઇટ સારી લાગે છે. અને જો આ લાઇટ ચાલતી હોય તો વધારે સારી લાગે રાતના ટાઈમે. અને હું તમને ચલાવીને પણ બતાવીશ. અને જો ખરાબ થઈ ગયેલી લાઇટ હોય ને તો તમે આનો તોરણ તરીકે યુઝ કરી શકો છો. તો આ રીતે જો સિરીઝ ચાલુ હોય તો કંઈક આવો દેખાવ આવશે. બાકી તમને મેં પહેલાં આગળનો આઈડિયા શેર કર્યો, જો લાઇટ ચાલતી ન હોય તો એવો દેખાવ આવશે. જે દિવસના ટાઈમે સારી લાગશે આ રાતના ટાઈમે સારી લાગશે. તો તમારી પાસે વધારે સિરીઝ હોય, ખરાબ થઈ ગયેલી સિરીઝ હોય કે તમે જૂની સિરીઝથી એકદમ બોર થઈ ગયા હોય તો આ રીતે તમે એની નવી રીતે ઉપયોગ કરી શકો છો. જો અહીંયા વિડીયો જોતા હોય તો લાઈક જરૂર કરજો.